હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું વાત કરવાનો છું એસીની ઓરિજિનલ પીસીબી વિશે. જે તમે જોઈ શકો છો અમારી જોડે દરેક કંપનીની અવેલેબલ છે. એલજી, હિટાચી, ઓનિડા, વોલ્ટાસ, લોયડ, જે દરેક કંપનીની એસીની નોન ઇન્વર્ટર એસીની પીસીબી અમારી જોડે અવેલેબલ છે. જેમાં તમે જોઈ શકો છો કે આ હિટાચીની છે નવા મોડેલની, જેમાં એસી મોટર આવે છે કેપેસિટરવાળી, એ મોટરનું છે. આ જોઈ શકો છો તમે હિટાચીની પીસીબી છે ડીસી મોટરવાળી, જેનું ઓળખાણ આ જે મોટરનું સોકેટ આવે એના ઉપરથી થાય, જે ડીસી મોટરવાળી છે. પ્લસ આ જે પીસીબી છે એ ઓનિડામાં બિગ ડિસ્પ્લે આવે, જેમાં મોટી ડિસ્પ્લે આવતી હોય છે એની છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર લખેલું જ છે કે ઓનિડા બિગ ડિસ્પ્લે. એ રીતે દરેક કંપનીની મારી જોડે પીસીબી અવેલેબલ છે. પ્લસ એક આ ઓનિડા, વોલ્ટાસ જેવી દરેક 4 થી 5 કંપનીમાં આવતી હોય છે, જે કોમન છે. એ પીસીબી પણ અમારી જોડે અવેલેબલ છે. એના પછીનું જે આ બીજું મોડેલ આવે છે સેમ એ જ કંપનીમાં 2 ટનમાં આવતું હોય છે, એની બી પીસીબી અમારી જોડે અવેલેબલ છે, તમે જોઈ શકો છો ફોટામાં. પ્લસ એક આ વોલ્ટાસ, ઓનિડા જેવી કંપનીમાં આવતી હોય છે મોટા સોકેટવાળી મોટર આવતી હોય છે, 6 વાયરવાળી મોટર આવતી હોય છે, જે તમે જોઈ શકો છો. આ મોટરનું સોકેટ બી છે 6 વાયરવાળું. અને એક આ જે અત્યારે લેટેસ્ટ જે મોડેલ ચાલી રહ્યું છે સી ટાઈપનું ટીસીએલ મોડલ, ટીસીએલ, વર્લપુલ, ગોદરેજ દરેક કંપનીમાં આવતી હોય છે, જેની આ અવેલેબલ છે અમારી જોડે સર્કિટ. આ જ રીતે અમારી જોડે ઇન્વર્ટરની પીસીબી પણ અવેલેબલ છે, તમે જે જોઈ શકો છો. આ જે છે લોયડ, ગોદરેજ છે, લોયડ છે, વોલ્ટાસ જેવી કંપનીમાં આવતી હોય છે. આઉટડોરની પીસીબી છે, ઇન્વર્ટર આઉટડોર પીસીબી. આ છે ડાઇકિન થાઈલેન્ડ મોડલની પીસીબી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ડાઇકિન ઇન્વર્ટર થાઈલેન્ડ મોડલની પીસીબી છે. આ ઓક્સની ઇન્વર્ટરની પીસીબી ઇન્ડોર પીસીબી છે. અને આ જે પીસીબી છે ડાઇકિન ઇન્ડિયન મોડલની પીસીબી છે, જેમાં વધારે પડતો પ્રોબ્લેમ આ પીસીબીમાં આવતો હોય છે, તે તમે નોટિસ કર્યું હશે. જો કોઈ ટેકનિશિયન વર્ક કામ કરતા હશે તો એમને નોટિસ કર્યું હશે કે આ પીસીબીમાં વધારે પડતો પ્રોબ્લેમ આવતો હોય છે. જે એ આ વાળી પીસીબી છે, જેને હું તમને કાઢીને બી બતાવું. આ વાળી જે પીસીબી આવે છે ઇન્વર્ટર મોડલમાં, એમાં આ પીસીબીમાં બહુ વધારે પડતો પ્રોબ્લેમ આવતો હોય છે, જે તમે જોઈ શકો છો કે આ પીસીબી છે અમારી જોડે અવેલેબલ છે. જે તમારે નવી પીસીબી લેવાની હોય તો અમારો કોન્ટેક્ટ કરો, જેને વિડીયોના લાસ્ટમાં અમે તમને એક નંબર આપવામાં આવશે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજી એક આ પીસીબી બી વધારે ચાલી રહી છે અત્યારે રિપેરિંગમાં, જે વોલ્ટાસ અને બ્લુસ્ટારમાં વધારે પડતી આવતી હોય છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. અને એક બીજી એક આ એલજી ઇન્ડોરની પીસીબી છે ઇન્વર્ટર, એલજી ઇન્ડોર પીસીબી ઇન્વર્ટર છે. પ્લસ તેમાં તમારે ઇન્વર્ટરથી નોર્મલ કરવું હોય કે ઇન્વર્ટર બધું હટાવીને નોર્મલ કરવું હોય, તેમાં યુનિવર્સલ પીસીબી બી આવે છે, જે તમે નાખીને ઇન્વર્ટરનું નોન ઇન્વર્ટર કરી શકો છો. એમાં બી ડીસી અને એસી બંને યુનિવર્સલ પીસીબી આવે છે, જે આ વિડીયોમાં તમે જોઈ શકો છો. અને પ્લસ તમારે ત્યાં કોઈ બી ઇન્વર્ટર એસીમાં પીસીબીમાં પ્રોબ્લેમ આવતો હોય તો અમારા ત્યાં રિપેરિંગ બી થાય છે, જેના વિડીયો હું યુટ્યુબમાં મૂકતો જ છું, તમે જુઓ જ છો. જેમાં કોમ્પ્રેસર સાથે અમે ચેક કરીને આપીએ છીએ, જે તમે જોઈ શકો છો કે અત્યારે રિપેરિંગ કામ ચાલી જ રહ્યું છે એક પીસીબીમાં. જે લોયડ કંપનીની જે પીસીબી મેં અમને બતાવી તમને, જે વધારે પડતી રિપેરિંગમાં આવે છે, એ વાળી પીસીબીમાં અત્યારે કામ ચાલી જ રહ્યું છે, જે તમે જોઈ શકો છો. આ રીતે અમારું અહીંયા ટેસ્ટિંગ બી ચાલુ જ છે. અમે અહીંયા રિપેરિંગ કામ બી કરીએ છીએ, પ્લસ નવી પીસીબી બી રાખીએ છીએ. જો રિપેરિંગ ના થાય તો અમે અમને નવી પીસીબી ઓફર કરીએ છીએ. જ્યાં સુધી રિપેર થતું હોય ત્યાં સુધી અમે રિપેરિંગમાં જ માણીએ છીએ, રિપેરિંગ કરીને જ આપીએ છીએ. જોઈ શકો છો તમે કે આ વાળી પીસીબીમાં રિપેરિંગ કામ ચાલી રહ્યું છે, જે તમે જોઈ શકો છો. હું તમને નજદીકથી બતાવું કે જો આ વાળી પીસીબી છે. આ પીસીબી નવામાં હું તમને બતાવું તો આ વિડીયોમાં મેં તમને બતાવી હતી. જે આ વાળી પીસીબી છે એમાં આ પીસીબીમાં હીટસિંક કાઢી લીધેલી છે આઈસીને બધું, એટલે તમને અલગ દેખાશે.
પરંતુ આ વાળી પીસીબી છે જેમાં અત્યારે રિપેરિંગ કામ ચાલી રહ્યું છે ને હું તમને જે રિપેરિંગ કરે છે ભાઈ એ ભાઈનો તમને હું કોન્ટેક્ટ નંબર આપીશ. તમે કોઈ બી ઇન્વર્ટર એસીનું કામ એસીમાં તમારે પ્રોબ્લેમ આવતો હોય પીસીબીમાં તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરીને તમે એમનો કોન્ટેક્ટ કરીને તમારો એસીનો પ્રોબ્લેમ સોલ્વ કરી શકો છો. આ રીતેનું અમારું અહીંયા ટેસ્ટિંગનું કામ ચાલી રહે છે. આ ભાઈ ખાલી ઇન્વર્ટરની જ પીસીબી કરે છે, જે અમે જોઈ શકો છો અત્યારે ઇન્વર્ટરમાં એમનું કામ ચાલી રહ્યું છે. પ્લસ અમે વોશિંગ મશીનની પણ નવી પીસીબી રાખીએ છીએ, જે તમે જોઈ શકો છો કે આ સેમસંગ ઇન્વર્ટર મોડેલની પીસીબી છે, ફ્રન્ટ લોડની અને ટોપ લોડની. પ્લસ આ આઈએફબી કંપનીની બધી પીસીબી છે, જે કંપની ઓરિજિનલ પીસીબી જે નાખે છે એ જ પીસીબી અમારી જોડે છે, જે તમે જોઈ શકો છો. આઈએફબીનો લોગો બી મારેલો છે, આમાં આઈએફબી લખેલું છે, આમાં બી આઈએફબી લખેલું છે. આઈએફબી માઇક્રોવેવની પીસીબી છે, આઈએફબી ફ્રન્ટ લોડની પીસીબી છે, આ બી આઈએફબીની ખાલી ડિસ્પ્લે પીસીબી છે, જે રીતે તમે જોઈ શકો છો. અમારી જોડે આઈએફબી વોશિંગ મશીનની બી પીસીબી છે, સેમસંગની બી પીસીબી છે. તથા સેમસંગ ટોપ લોડની પીસીબી છે, જે વધારે પડતી અત્યારે ખરાબ થતી હોય છે એ આ પીસીબી છે. એટલે તમારે જો પીસીબી રિપેરિંગ ના થતી હોય તો અમારો કોન્ટેક્ટ કરો અને નવી પીસીબી લઈ જાઓ. અને બીજું કે એસીની પીસીબી તમે લેવા આવો ત્યારે તમારે ખાલી એટલું ધ્યાન રાખવું કે બ્લોઅર મોટર અને સ્વિંગ મોટર જોડે લઈને આવું, જેથી કરીને અમે તમને અહીંયા કમ્પ્લીટ ચેક કરીને આપીએ તો કોઈ પ્રોબ્લેમ હોય તો તમને બી ખબર પડી જાય કે સ્વિંગ ખરાબ છે, જેથી કરીને પીસીબી ખરાબ થઈ છે, કે મોટર ખરાબ છે જેના કારણે પીસીબીમાં પ્રોબ્લેમ આવ્યો છે, તો તમને એ બી સોલ્વ આઉટ થઈ જાય અહીંયા. કેમ કે અમારું અહીંયા રિપેરિંગનું બી કામ છે, એટલે અમે તમને વધારે એવું ડિટેલમાં એક્સપ્લેન કરી શકીશું. જે તમે આ રીતે જોઈ શકો છો કે અમારી જોડે પીસીબી અત્યારે ફૂલ સ્ટોકમાં છે. તમારે કોઈ બી એસીની પીસીબી કે વોશિંગ મશીનની પીસીબી જોઈતી હોય તો અમારો કોન્ટેક્ટ કરો, જે વિડીયોના લાસ્ટમાં હું નંબર આપીશ, જે એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારી જોડે સેમ્પલ પીસીબી હોય તો એનો ફોટો મોકલી દેવો, જેથી કરીને અમે તમને ભાવ આપવામાં અમને આસાની રહે. આ રીતે અમારી જોડે પીસીબી છે. એક આ પેનાસોનિક આઉટડોરની પીસીબી રિપેરિંગમાં આવી છે, તમે જોઈ શકો છો. આ રીતેની અમારી જોડે નવી પીસીબી પ્લસ સેકન્ડમાં બી જોઈતી હોય તો બી મળી જશે. સેકન્ડમાં બી અમે રાખીએ છીએ. આ રીતેની અમારી જોડે પીસીબીઓ છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને બને એટલું તમારા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને જેને પીસીબી જોઈએ છે એને મળી રહે પીસીબી. અમારી જોડે અત્યારે આટલો સ્ટોક છે, એટલે જેનો મેં વિડીયો ઉતાર્યો છે. બીજો સ્ટોક આવશે ત્યારે બીજો વિડીયો હું મૂકી દઈશ. અત્યારે અમારી જોડે આટલો સ્ટોક છે. તમારે આમાંથી કોઈ પીસીબી જોઈતી હોય તો તમે આવી શકો છો. અત્યારે આપ જે 5 પીસીબી છે એ બહુ વધારે ચાલી રહી છે, તે તમે જોઈ શકો છો. એસીની પીસીબી, નોન ઇન્વર્ટર પીસીબી.